સોરી વંદા પુરંગી આકડી વાળા મોરલા કરોડ ધાતો ભાલા વાળા નટા ગંજ ગોરણા ઉલંગે ધોજે સડાળા જોગી પર નહીં પટાળા કીધોળા સાસરા ભાલારા જોન સાથી એ ઢાલરા જમા જોડા દેંગે બાજુ ઠરા ખાડિયા છે ડાળ ધાતો સાકા બંધી કાહ લીરા વોપતા ડાકલા જોડા ખમંગતા ખાડા નાળા તોડ સાંદે બાળ મને આ યાદ આવે છે આ સભાખોર બોલતા બોલતા આ થોડા ટાઈમ પહેલા જ્યારે કલાકારનું સન્માન સમારોહ હતો ને સોમનાથમાં એટલે સોમનાથની ધજા ચડાવવાની હતી એટલે ધજા લઈને એક જણો મોરમોર હાલવા મંડ્યો એટલે માયાભાઈ પાછો વાળ્યો કે પાછો આવ્યું તું ભાઈ એ કે કાં શું કેમ તો કે તને ખબર નથી આ ધજા પહેલા ક્યાં મૂકવાની હોય સાહેબી ધજા લઈ અને હમીરસિંહ ગોહિલના પગમાં પહેલા મૂકી દીધી આ માયાભાઈ આહીર હો શું કામ કે દુનિયાના બાપને જેથી જરૂર હતી ને મોહમ્મદ ગજનીએ જેથી ચડાઈ કરી તેથી સાહેબા દેશનો ક્ષત્રિય હાથમાં શમશેર લઈને બેઠો થઈ ગયો તો સોમનાથ માટે મરવું પડે તો હું મરી જાઉં સાહેબ એ ધજાને લઈને હમીરસિંહ ગોહિલના પગમાં માયાભાઈ મૂક્યા આ પ્રોગ્રામમાં હું હાજર હતો અને મેં જોયું તે મને એમ થયું ઓહો સાહેબ આ રાજપૂતનું બલિદાન તો તમે જુઓ ધજા એના પગમાં મૂકીને પછી સોમનાથના શિખર માથે ચડાવવામાં આવે છે એ આયા બધાય આખું જે આ ભગુડા ટ્રસ્ટી છેલ્લા શબ્દોમાં વાત કરું આપને અતિશોક્તિ ન લાગે રૂડું ન લાગે એટલા માટે આ બધાય માયાભાઈ આહિરથી માંડી અને અમારે આ માયાભાઈ હોય કે રામભાઈ હોય આખું જે ભગુડા ટ્રસ્ટ છે અને આવડી મોટી જે સાહેબ આયોજન કર્યું છે મેં પહેલાય કીધું ને બીજી વાર કહું છું કે આ ભગુડાનો પ્રોગ્રામ તો ગુજરાતનો રેકોર્ડ નહીં ઇતિહાસ બને છે સાહેબ કે ભગુડાના પાદરમાં પ્રોગ્રામ જોવો હોય તો જગદંબાના સાનિધ્યમાં વ્યા જાજો સાહેબ આ માહોલ આ નજારો તો તમે જોવો તમે કદાચ દુનિયામાં તૂટી જાવ ને તો આટલું પબ્લિક કે આટલા માણસો ભેળા ન થાય તો માના સાનિધ્યમાં ભેગા થાય છે મોગલના જગદંબાના ખોળામાં બાળકો એના ભેગા થયા છે અને ઈ હલ્દી ઘાટીના મેદાનમાં રાણો ઉતરે ઉમેશ કેવા ઘોડાના ડાબા વાગે છે ધારા થમુકી સાબતી જાણી થમુકી સાધી કોટેરા મરાજ કોણ સાધ થમુકે વાહત જાણે વિસુલી ન લગા ધડી રમ વાળા વાળે જાણા કટી વાળા મોર વમસી હડાળા વાળા કાન કાન સોરી વંદા ફુરોગી આકડી વાળા મોર લા કરોડ સાધો ભલા વાળા લગા ગેસ ભરો નામ લંગે ભડે જટલા નહીં પટાળા કી જોડ સાસરા ભાલા જોડી સાધી ઢાલા જમા તો લંગે બાજુ ઢેલા ખાલીયા સડાળ સકમંદી તહલીરા હોબલા નાબલા જોડા થમુ ગતા ગોળા ગાડા તોડ સાધ બાળ પાણી મોકલી વખાણી આ બજાંગલા છોકરા ધરા પૂછ રાજા પાડ ધાતો કેહવાણી ભીજ નાના હોવા